સો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? તો ફ્રેન્ડ આવી ગયો છું ફરીથી એક નવા વિડીયો સાથે. તો ફ્રેન્ડ આજનો વિડીયો છે કંઈક આ ટાઈપની ક્રિએટિવ રીલ્સ એડિટિંગ. ઓકે ફ્રેન્ડ, તો તમે જોઈ શકો છો આ રીલ્સમાં મેં બ્લેક ટોનને એડ કરેલી છે અને હલો બ્લર નાખેલી છે. ઓકે ફ્રેન્ડ, તો તમે પણ કંઈક આ ટાઈપની ટ્રેન્ડિંગ ઇન્સ્ટાગ્રામ રીલ્સ કઈ રીતે એડિટ કરી શકો છો. બહુ આસાન ટ્રીક છે ફ્રેન્ડ કે તમે પણ કંઈક આ ટાઈપની એડિટિંગ કરી શકો છો. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી ફ્રેન્ડ તમે પણ કંઈક આ ટાઈપની એડિટિંગ શીખવા માંગતા હોય, કરવા માંગતા હોય તો બને અમારો વિડીયોના એન્ડ સુધી વિડીયોને ફટાફટથી સ્ટાર્ટ કરું છું. તો પણ જોઈ શકો છો આ છે આપણી નોર્મલ રીલ છે. ઓકે ફ્રેન્ડ, આમાં ફર્સ્ટ ઓફ ઓલ તો આપણે કામ કરવાનું છે, આમાં આપણે બ્લેક ટોનને એડ કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, મતલબ કે ડાર્ક બ્લેક ટોન. સિમ્પલી એ એડ કરવા માટે સિમ્પલી આ રીલ છે તેને સિમ્પલી તમારે ઓપન કરવાની છે તમારી લાઇટરૂમ એપ્લિકેશન. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી ફ્રેન્ડ આ રીલ્સને હું શેર કરું છું મારી લાઇટરૂમ એપ્લિકેશન. ઓકે, તો હું લાઇટરૂમ એપ્લિકેશન અહીંયા ઓપન કરી લઉં છું. તો પણ જોઈ શકો છો અહીંયા મારી લાઇટરૂમ એપ્લિકેશન છે ઓપન થઈ રહી છે. ઓકે, અહીં જઈશું મારા ઓલ ફોટોમાં અને અહીં નીચે સ્લાઇડ કરી લઈશ તો જોઈ શકો છો આપણી રીલ છે જે ઇમ્પોર્ટ થઈ ગયેલી. ઓકે ફ્રેન્ડ, તો અહીંયા તમારે બહુ જ એક આસાન કામ કરવાનું છે, માત્ર એક પ્રીસેટને તમારે પેસ્ટ કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો જોઈ શકો છો આ રહ્યો આપણું પ્રીસેટ. તો ફ્રેન્ડ આ પ્રીસેટની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો તમારે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કર્યા બાદ સિમ્પલી આને શું કામ કરવાનું છે, આ પ્રીસેટને તમારે એડ કરવાનું છે તમારી લાઇટરૂમ એપ્લિકેશનમાં, મતલબ કે ઇમ્પોર્ટ કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, ઇમ્પોર્ટ થયા બાદ સિમ્પલી શું કામ કરવાનું છે, અહીંયા જવાનું છે તમારું ઉપર છે 3 ટપકા દેખાય છે ત્યાં કરી દેવાનું છે ક્લિક. ત્યારબાદ અહીં મળી જશે કોપી સેટિંગ, ત્યારબાદ રાઇટ ઉપર ક્લિક કરી દેશો. ઓકે ફ્રેન્ડ, આ ફોટાની જેટલી એડિટિંગ છે બધી કોપી થઈ ગઈ. પણ હવે આપણે એ રીલ્સમાં આપણે એને પેસ્ટ કરવાનું છે. ઓકે ફ્રેન્ડ, તાકે આપણા ફોટામાં ડાર્ક બ્લેક ટોન આવી જાય. ઓકે ફ્રેન્ડ, તો જોઈ શકો છો આપણે રીલ્સ ઓપન થઈ ગઈ. અહીંયા પણ જાય 3 ટપકાવાળા ઓપ્શનમાં અહીં કરી દઈશ પેસ્ટ સેટિંગ. તો પણ જોઈ શકો છો અહીંયા આપણે રીલ્સમાં ડાર્ક બ્લેક ટોન એડ થઈ જોઈ શકો છો બિફોર એન્ડ આફ્ટર એકદમ ડાર્ક બ્લેક ટોન થઈ જાય છે અને ફોટામાં HDR જેવો ઇફેક્ટ આવી જાય છે. ઓકે ફ્રેન્ડ, પણ હવે સિમ્પલી તમારે શું કામ કરવાનું છે, આ રીલને અહીંથી એક્સપોર્ટ કરી લેવાનું છે, મતલબ કે આ રીલ્સને તમારે સેવ કરી લેવાનું છે તમારી ગેલેરીમાં. ઓકે ફ્રેન્ડ, તો સિમ્પલી આપણે ફર્સ્ટ ઓફ ઓલ તાને રીલને આપણે સેવ કરી લઈએ. ઓકે, તો ફ્રેન્ડ આપણી રીલ્સમાં આપણે બ્લેક ટોનને એડ કરી દીધી. ઓકે ફ્રેન્ડ, હવે આપણે કામ કરવાનું છે એમાં હલો બ્લરને કઈ રીતે એડ કરવાનું છે. તો હલો બ્લર એડ કરવા માટે સિમ્પલી આપણે યુઝ કરશો એક કેપકટ એપ્લિકેશન. જોઈ શકો છો આ રહ્યું કેપકટ એપ્લિકેશન. તો સિમ્પલી આ એપ્લિકેશન તમને ક્રોમ બ્રાઉઝરમાં આસાનીથી મળી જશે, તો તમારે ત્યાંથી ડાઉનલોડ કરી લેવાનું છે. અને આ એપ્લિકેશન યુઝ કરવા માટે સિમ્પલી આપણે એક VPNની જરૂર પડશે. ઓકે ફ્રેન્ડ, તો હું ફટાફટ એક VPNને પણ ચાલુ કરી લઉં, કારણ કે આ એપ્લિકેશન આપણા ઇન્ડિયામાં બેન છે, તો એના માટે આપણે VPNને યુઝ કરવું પડશે. ઓકે, તો ફ્રેન્ડ આપણું VPN એ ચાલુ થઈ ગયું છે. ઓકે ફ્રેન્ડ, હવે આપણે ઓપન કરીએ આપણા કેપકટ એપ્લિકેશનને. ઓકે, તો પણ જોઈ શકો છો કેપકટ એપ્લિકેશન ઓપન થયા બાદ કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ આવી જશે. તો સિમ્પલી અહીંયા શું કામ કરવાનું છે, અહીં તમને એક ઉપર પ્લસનો આઇકન મળી જશે, ત્યાં તમારે કરી દેવાનું છે ક્લિક. ઓકે ફ્રેન્ડ, ત્યારબાદ તમારે એક ગેલેરી ઓપન થઈ જશે, તો તમારે સિમ્પલી તમારી ગેલેરીમાંથી તમારા વિડીયોને એક્સપોર્ટ કરી લેવાનું છે. ઓકે, તો પણ આ રહ્યો આપણો લાઇટરૂમ એપ્લિકેશનમાં જે વિડીયો આપણે સેવ કર્યો તો બ્લેક ટોન વાળો, સિમ્પલી એના એડ ઉપર કરી દઈશ ક્લિક, તો આ વિડીયો છે આપણો એડ થઈ જશે. તો ફ્રેન્ડ જોઈ શકો છો આપણો વિડીયો અહીંયા કંઈક આ ટાઈપનો ઓપન થઈ ગયો. ઓકે ફ્રેન્ડ, તો આમાં તમારે હલો બ્લર કઈ રીતે એડ કરવાનું છે. તો ફ્રેન્ડ આપણે આ વિડીયોમાં હલો બ્લર એડ કરવા માટે સિમ્પલી શું કામ કરવાનું છે, અહીંયા તમારે જવાનું છે ઇફેક્ટવાળો ઓપ્શન. ઓકે ફ્રેન્ડ, તો ઇફેક્ટવાળો ઓપ્શનમાં કરી દઈશ ક્લિક, ત્યારબાદ અહીં મળી જશે તમને વિડીયો ઇફેક્ટ્સ. તો પણ તમે વિડીયો ઇફેક્ટ્સ ઉપર ક્લિક કરશો તો કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ અહીંયા આવી જશે. તો સિમ્પલી અહીંયા શું કામ કરવાનું છે, અહીંયા તમારે જવાનું છે બીજા નંબરમાં બેઝિકમાં. ઓકે ફ્રેન્ડ, બેઝિકમાં તમે ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકો છો બીજા નંબરનું મળી જશે હલો બ્લર કરી લખેલું છે. ઓકે ફ્રેન્ડ, એ હલો બ્લર ઉપર કરી દેવાનું છે, આપણે ક્લિક કરી દેવાનું છે. ઓકે ફ્રેન્ડ, તો તમારા વિડીયોમાં છે કંઈક આ ટાઈપનું હલો બ્લર એડ થઈ જશે. ઓકે ફ્રેન્ડ, ત્યાં રાઇટ ઉપર હું ક્લિક કરી દઉં છું. તો ફ્રેન્ડ આ બ્લરને તમે અહીંથી એડજસ્ટવાળા ઓપ્શન ઉપરથી તમે સ્પીડને વધારી શકો છો અને સ્પીડને ઘટાડી શકો છો. ઓકે ફ્રેન્ડ, તો તમારે જેટલી સ્પીડ રાખવી હોય તમે એટલી રાખી શકો છો, અને એ ઓપેસિટીને પણ કંઈક આ ટાઈપની તમે વધારી શકો છો અને હલકી માઇનસ પણ કરી શકો છો. ઓકે ફ્રેન્ડ, રાઇટ ઉપર હું ક્લિક કરી દઉં છું. હવે તમને અહીંયા બતાવું કે કઈ રીતે આપણા વિડીયોમાં હલો બ્લર એડ થયું. ઓકે ફ્રેન્ડ, તો પણ જોઈ શકો છો આપણા ફોટામાં હલો બ્લર એકદમ મસ્ત અને રાઉન્ડ શેપવાળું બ્લર થઈ ગયું. જોઈ શકો છો બહુ જ મસ્ત અને ઓસમ લાગે છે. ઓકે, તો જોઈ શકો છો. તો પણ તમે પણ કંઈક આ રીતનું હલો બ્લર તમારી વિડીયોમાં એડ કરી શકો છો માત્ર 1 ક્લિકમાં. ઓકે ફ્રેન્ડ, તો વિડીયોને તમારે એક્સપોર્ટ કરવા માટે છે ઉપર તમને જે એરો બતાવશે તે તમારે કરી દેવાનું છે ક્લિક, તો વિડીયો છે તમારો એક્સપોર્ટ થઈ જશે. તો બસ ફ્રેન્ડ આજનો વિડીયો અહીં સુધી જો તમને અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ગાઈસ મળીએ હવે આપણે આગલા વિડીયો.